સવર્તુળ। શ શ માટે લઘુલિપિમાં કોઈ રેખા નથી, પરંતુ તેને દર્શાવવા માટે નાનું આકારનું સવર્તુળ દર્શાવાય છે અને તે શ માટે સરખું વપરાય છે। સવર્તુળ શબ્દની શરૂઆતમાં નિયમ નંબર 1, પ વ ક રેખાની શરૂઆતમાં ડાબી બાજુએ સવર્તુળ જોડાય છે। દાખલા તરીકે સપ, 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 સવ, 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 સક, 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 સક। નિયમ નંબર 2, ર લ ર મ રેખાની શરૂઆતમાં નીચેની બાજુએ સવર્તુળ જોડાય છે। દાખલા તરીકે સર, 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 સલ, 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 સર, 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 સમ, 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 સમ। નિયમ નંબર 3, દરેક વાંકી રેખાની શરૂઆતમાં વળાંકની અંદરની બાજુએ સવર્તુળ જોડાય છે। સટ, સડ, સબ, સગ, સદ, સચ, સત, સથ, સઠ, સઢ, સભ, સગ, સધ, સછ। નિયમ નંબર 3, દરેક કડી રેખાની શરૂઆતમાં કડીની જગ્યાએ સવર્તુળ જોડાય છે। કડી રેખા ફ, હ, ખ, જ, ન, અન। સફ, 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 સહ, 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 સખ, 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 સજ, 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 સન, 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 સઅન, સઅન, સઅન। પ્રેક્ટિસ: ઉપરોક્ત તમામ શબ્દો ઓછામાં ઓછી 5-5 લીટી લખીને પ્રેક્ટિસ કરવા। પોતાની રીતે નવા શબ્દો બનાવીને રેખાંકન કરવું। તમામ નિયમો તૈયાર કરવા। તમામ રેખાંકન લીટીને અડીને જ કરવું।